નમસ્કાર મિત્રો, હું છું હિતેશ બાવરવાને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ હેલ્પિંગ ગુજરાતી. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે 24થી 27 તારીખ સુધી ગુજરાતમાં જે વરસાદની આગાહી છે તે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે, ખાસ કરીને કયા કયા જિલ્લામાં વરસાદ થશે તેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, આપને ખબર જ છે 22 તારીખે અંબાજીના આસપાસના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ થયેલો છે અને 24થી 27 તારીખ સુધીમાં ગુજરાત હવામાન વિભાગે પણ આપણે વરસાદની આગાહી કરેલી છે. કયા કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે અને હવામાન વિભાગની આગાહી શું કહે છે તેની માહિતી ગુજરાતના નકશામાં ખાસ આપણે મેળવીશું. તો મિત્રો, દરેક ખેડૂત માટે ઉપયોગી વિડીયો છે, તો વિડીયો ખાસ અંત સુધી દરેક ખેડૂત મિત્ર જોવે એવી વિનંતી છે. મિત્રો, વિડીયો શરૂ કરવું એ પહેલાં મારી વિનંતી છે, તમે હજી સુધી મારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરો, જેથી મારી ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે સૌથી પહેલાં જોઈએ તો 24 અને 25 તારીખે કયા કયા ગુજરાતના વિભાગની અંદર વરસાદની આગાહી છે તે જોઈએ. પછી આપણે 26 અને 27 તારીખની વરસાદની આગાહી જોઈશી. હવે 24 અને 25 તારીખે જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, ભરૂચની અંદર વરસાદની આગાહી છે, ખાસ દક્ષિણ ગુજરાતની અંદર. અને સૌરાષ્ટ્રમાં જોઈએ તો જૂનાગઢનો વિભાગ છે તેની અંદર વરસાદની આગાહી છે. અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને કચ્છના વિસ્તારમાં વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થઈ શકે છે, કચ્છમાં થઈ શકે છે, સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢમાં થઈ શકે છે. અને દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો સુરત, નવસારી, વલસાડ અને ભરૂચની અંદર 24થી 25 તારીખની આગાહી હવામાન વિભાગે કરેલી છે. હવે તેવી જ રીતે 26 અને 27 તારીખની હવામાન વિભાગની આગાહી જોઈએ તો 26 અને 27 તારીખે આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, નર્મદા આ ઉત્તર ગુજરાતના આજે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેની અંદર વરસાદની આગાહી છે. અને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, સોમનાથ, પોરબંદરની અંદર પણ વરસાદ 26 અને 27 તારીખે પડી શકે છે. અને સૌરાષ્ટ્રની અંદર ખાસ વરસાદની આગાહી છે અને કચ્છના કેટલાક વિસ્તારમાં પણ વરસાદ થઈ શકે છે. આ રીતે મિત્રો, 26 અને 27 તારીખ અને 24 અને 25 તારીખે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં વરસાદની આગાહી છે. તો ખેડૂત મિત્રો ખાસ આ વરસાદની આગાહીને ધ્યાનમાં લે અને તે મુજબ તેમનું આયોજન કરે. આપણે જોઈએ જ છીએ વાદળછાયું વાતાવરણ છે, અંબાજીમાં પણ ગાજવીજ સાથે વરસાદ થયો છે અને હવામાન વિભાગની 24થી 27 તારીખની આગાહી છે. તો મિત્રો, આ મુજબ ખેડૂત માટે ઉપયોગી માહિતી હતી, મેં તમારા સુધી પહોંચાડી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.